આજની રાત હોય, ભાવ કાઢી નાખશો તો આ માંસના લોચાનો સાર નહીં મળે. અને તું માંસના લોચા કે છે? હા કાકી, સાચા રૂપનું ભાન ન હોય ત્યાં સુધી જ એનો મોહ. આ મોહ નથી, આ તો હૈયાના હેત છે, હેત. અજ્ઞાનનો અંધકાર આપણને સાચું ઓળખવાય નથી દેતું દેવ. અટાણે તારા જ્ઞાનની વાતો મારે નથી સાંભળવી. એ મને ખબર છે. વાતથી વળો તો તમારી વીરતા લાજે. નજરે જોશો ત્યારે જ પણના પારખા થશે. મારી નજરમાં તો બસ આ મીણની પુતળી છે, પુતળી. આ મીણની પુતળીના અસલી રૂપ જોવા છે તમારે? જીરવાશે તો જુઓ. એરિયા રૂપ રૂપની અંબાર કાયા, આષાઢના વાદળ જેવો કાળો ભમર ચોટલો, એમાં ચમકતી તારલા જેવી આંખો, ઓળ ઘોળ થવાનું મન થાય એવા નેણ, સાંજ ને સવાર બેહીને શરમાવું પડે એવા ગુલાબી આ ગાલ, ને આખો અવતાર પડખામાં લઈને પડ્યા રહેવાનું મન થાય એવું આ ખોળ્યું. આવો કાકી, એને ઢોલીએ પોડાડો. નહીં તો આ દે, નહીં, હું નથી જોઈ શકતો. મારી નજર સામેથી કેમ કરીને હટાવ? એ તો તમારું માનીતું રૂપ છે. એ તો હાડ પિંજર છે. ના, માત્ર માંસના લોચાનો જ ફરક, બાકી તમારી માનીતી ફૂલવંતી જ છે. એને આઘી લઈ જા મારાથી. કેમ કરીને આઘી લઈ જાઉં? જગતના માનવી માત્રનું અસલી રૂપ આ જ છે. એમાંથી કેટલાકને આઘા લઈ જાઉં. જેનું ધાવણ ધાવીને મોટા થયા એ તમારી માતાનું અસલી રૂપ આ જ છે. ઓવારણા લઈને ઓછી ઓછી થતી તમારી કોઈ બેનનું અસલી રૂપ આ જ છે. અરે તમારું પોતાનું પણ અસલી રૂપ આ જ છે. કોને આઘું લઈ જાઓ? સાસતિયાજી, તમે તમારાથી અળગાથી જાઓ તો જ એને આઘું કરી શકાય. મારા તારાનો ભેદ મૂકીને અલખના પંથે પડો. કાઠી, કાયા તો એટની હાંડલી, કાલે ગંધાઈ જવાની. એના આવડા અભિમાન શા? તોડા દે, તોડા દે. મેં કંઈક ના ગુમાન ઉતારી નાખ્યા છે, કંઈક ને ભોમાં ભંડારી દીધા છે, કંઈક મૂછાળાઓની હસ્તી હતી નહોતી કરી નાખી છે. પણ આજે તે મને નમાવ્યો. હું તમને નમાવતી નથી દેવ, તમારો એકાર ઉગાડું છું. આવો, આપણ હારે મળીને ભક્તિને એવી જ્યોત પ્રગટાવીએ જેનું અજવાળું આખા પંથકમાં પથરાય ને કઈક આંધળાને મંગળ માર્ગ મળે. તોડા દે. જગતના પુરુષો પરણ્યાની પહેલી રાત્રે પત્ની મેળવતા હશે, પણ મેં આજે પત્ની અને ગુરુ બે મેળવ્યા. તોડા દે. મારો હાથ ચાલીને મને એવી ઠેકાણે લઈ જા જ્યાં મારી સુરતા અખંડ રહે. ફૂલવંતી એ આવી તે જ માર્ગે પાછી ચાલી ગઈ. આમ જુઓ, આજની રાત આપની રાહ જોએ છે. ઓલો ચાંદો આપણને કઈક હંકારા કરે છે. अरे थंभी कहाँ गया? हाँ? गाओ, नाचो. अरे एम फाटी पड़ो માં. જેસલમાં આજ તમને રંજાડવા નથી આવ્યા, રંગત માણવા આવ્યા છે. લાય તારી પકોડી, ભાગ્યા ત્યાં સુધી વગર લાય.